Good afternoon, friends. Myself Chintan Engineer. હું ચિંતન એન્જિનિયર છું. હું પોતે આમ તો હું તમારી જેમ જ એક સામાન્ય વ્યક્તિ છું અને તમારામાંથી જ વચ્ચેથી એક છું. હું કંઈ અલગ નથી. મારી સ્ટોરી એવી છે કે મારા પોતાના 8 ઓપરેશન થયા છે. હવે આપણે એમાંથી 6 તો માથાના, બાકી બીજા 2 થયા છે પણ એ આંખના ને એવા બધા માઇનોર છે જરાક, પણ 6 માથાના. હવે 6 બ્રેન રિલેટેડ ઓપરેશન થયા હોય તો મોટા ભાગના લોકો એટલીસ્ટ એક પણ ઓપરેશન થયું હોય ને તો ડિપ્રેસ તો થઈ જ જાય. કાં તો પોતે ડિપ્રેસ કરે, કાં તો પોતાના ઘરવાળાને ડિપ્રેસ કરે. બેમાંથી એક વસ્તુ કરે કે નહીં? હા, તો એટલે આવું થયું. હું પોતે 7.5 મહિને જન્મેલો હતો. 7.5 મહિને જન્મેલો હતો. બીજા વર્ષથી મારું ઓપરેશન ચાલુ કર્યું માથાનું. માથામાં પાણી ભરાતું હતું, એ નીકળતું નહીં હતું. એને ડ્રેન કરવા જેવી રીતે ઘરમાં પાણીનો વાલ્વ હોય ને એવી રીતે મારા માથામાં પ્લાસ્ટિક ને રબર કમ્પોઝિટ મટીરિયલનો પાણીનો વાલ્વ ફિક્સ કરેલો છે. અને આ જે વાલ્વ છે તે એ વખતે આ પાણી ડ્રેન કરી નાખતો. અને આ પ્લાસ્ટિક ને રબરની નળી છે પેટ સુધી આ નળી જાય છે માથા પરથી. હવે એ 1989માં છેલ્લું ઓપરેશન મારું માથાનું થયું અને પછી ડૉક્ટર મને એમ કહી દીધું કે જીવવાની ના પાડી દીધી કે ભાઈ આ છોકરો જીવશે જ નહીં, તમે કદાચ આને સુરત લઈ જાઓ તો એ પહેલાં કદાચ પૂરો થઈ જાય. પણ સાલું મારું બેડલક ખરાબ એટલે હું જીવી ગયો. એન્ડ ધેટ ઇઝ એન્ટાયરલી ડ્યુ ટુ હોમિયોપેથી. ને હોમિયોપેથી અને બીજા એક અત્યારે બહુ સરસ ડૉક્ટર છે, ડૉક્ટર ચંદ્રકાંત મોદી કરીને, ફિઝિયોથેરાપિસ્ટ છે. અચલ ક્લિનિક છે એમનું પોતાનું. ફોરમ ક્લિનિક પણ એમનું જ છે સિટીની અંદર, બાલાજી મંદિર પાસે. તો ત્યાં પણ તમે જઈ શકો. પછી હવે આ બધું થયું. આ બધું ક્યારે થયું? આ બધું જ્યારે હું 11 વર્ષનો હતો ત્યારે થયું. એના પછી હું 8, 9, 10th, 11, 12th ભણ્યો. 11th, 12thમાં સાયન્સ. 10thના રિઝલ્ટમાં 62% આવ્યા. મને પ્રિન્સિપલે કહી દીધું કે ના ભાઈ, હવે તું કોમર્સ લઈને યાર, તારે આવો પ્રોબ્લેમ છે, હું કરવા સાયન્સ લેજે. તો પણ આપણે પહેલાંથી જીદ્દી. અને મારી સરનેમ પણ એન્જિનિયર. એટલે મેં કીધું ના ભાઈ ફાધર, હું એન્જિનિયરિંગ જ કરીશ. તો એટલે એ ટાઈપના વિલ પાવર સાથે મેં 11, 12 ઝેવિયર્સની અંદર સાયન્સ સ્ટ્રીમ લીધી અને મેં મારા 51% આવ્યા. પણ આપણે ઇન્ડિયાની અંદર રૂલ ખરાબ કે ભાઈ તમે તો ઓપન કેટેગરીવાળા છો એટલે તમે એન્જિનિયરિંગમાં ના જઈ શકો. 55%થી એ વખતે નહોતા જઈ શકતા. પછી મેં ડિપ્લોમા એન્જિનિયરિંગ કર્યું. એના પછી મેં ડિગ્રી SVRથી કર્યું, SVREC, જે અત્યારે NIT સુરત છે. પછી મેં MBA માર્કેટિંગ કર્યું. એટલે મારું ટૂંકમાં કહેવાનું એટલું છે કે મિત્રો, તમને કંઈ પણ થાય, વોટ એવર હેપન્સ, ડોન્ટ ગેટ ડિપ્રેસ એની વે. થેન્ક યુ. સો ગ્રેટ ચિંતન. આપ બેઠા છો ભાઈ, તમે એટલા માટે જીવી ગયા કારણ કે તમે સુરત આવ્યા. એટલે સુરતના પાણીમાં એવું કંઈક છે કે જે ભલભલાને સજીવન કરી શકે છે. ફોર ગ્રેટ રાઉન્ડ ઓફ એપ્લોઝ ફોર ચિંતન ફોર હિઝ ગ્રેટ અચીવમેન્ટ. He fought about the entire life. Great Chintan.